मुरलीधर जय द्वारकाधीश मित्रों केम छो बधा मजामां। गुड मॉर्निंग आम तो न कहेवाय, जय श्री कृष्ण कही दीधुं, जय मुरलीधर कही दीधुं होय એટલા માટે સવારના વાગ્યા છે 8:30। આપણે વ્લોગ ક્યાં કને ચાલુ કર્યો છે ખબર છે? આ લોકેશન જુઓ તમે। અહીંયા આપણે તમને ખ્યાલ હોય તો મેગી બનાવી હતી। મેગી વાળા ઢેબા ઉપરથી વ્લોગ ચાલુ કર્યો એનું કારણ એ કે આજે આપણો જે આ છે ને એમાં થોડીક સાફ સફાઈ કરવાની है। લોડર આવવાનું હોય એટલે થોડુંક લેવલિંગ કામકાજ ચાલુ કરવાનું આપણે પસાયતામાં લેવલિંગ કામ કરવું હોય એટલે પહેલાં ઢેબા વેબા બધા ખાપવા પડશે, પણ પહેલાં ખાપ્યા માટે આ બાવડા બધા સાફ જોવે એકચ્યુઅલીમાં। તમને ખબર ન હોય તો હું કહી દઉં। એટલે આજે લોડર બોલાવ્યું, આ બાવડાની બધું સાફ કરી નાખી। આ બાજુ જો 4 એકડ કંઈક નેવલ હતી, 4 કે એવું બાજુ થોડુંક રહ્યું, 5-6 જેવી નેવલ હે, બટ થોડી ઘણી એ લેવલ નથી તો એને થોડુંક લેવલિંગ કરાવી નાખી। એટલે ફાસ્ટર ફાર્મ 2 બનવાની તૈયારી ચાલી રહી છે અત્યારે, પણ હજી વાર લાગશે, 1-2 વર્ષ નીકળી જશે ફાસ્ટર ફાર્મ 2 બનવામાં। અત્યારથી તો કહેવાય નહીં, પણ આમ થોડું સ્ટેપ બાય સ્ટેપ હલી આવીને તો થોડું ઘણું ઓછું થતું જાય એમ, સમજ્યા? એટલે આજે લોડર આવે એટલે આ બધું સાફ સફાઈ કરી નાખી। બાકી આજનો ફૂલ વ્લોગ આખો આનો લોડરને ને સાફ સફાઈમાં ને બાવડેમાં ને એમ જ થશે। એટલે તમારે જો એવું જોવું હોય તો જોડાયેલા રહેજો, નકર નીકળી જાજો ભાઈ, કાંઈ વાંધો નથી, બરાબર? ઘર ભેગું થાને ભાઈ। હાલો મારા વાલીડાઓ, લોડર આવી ગયું છે અને પહેલા જ બાવડાને ધક્કો દઈ દીધો। ડ્રાઈવર એટલો તકડો હોય કે વાતું નથી કરવી, કામ પેલું છે, કાંઈ વાંધો નહીં, પેલું કામ કરી નાખે જો। એટલે કામ ચાલુ થઈ ગયું એકચ્યુઅલીમાં। આ બધું તો લેવલ જ છે, પણ મેન જે છે એ રહ્યું માથે ઢેબો હોય, ઢેબામાં બાવડા વધારે, એટલે એ બધું પેલું સાફ કરવાનું। અત્યારે મુહૂર્ત અહીંયાથી કર્યું હોય, આખો શેઢો હોય ને વચ્ચે બનાવેલો હતો, શેઢો કાઢી નાખશું જો, અહીંયાથી મુહૂર્ત કરશું વચલા ઢેબામાંથી, પછી ઉપાય કરતા આવશે એક પાયથી। હાલો જોડાયેલા રહેજો ભાઈ, જોડાયેલા રહેજો। સોરી ભાઈ, સોરી, મિસ્ટેક થઈ ગઈ યાર। બધા બાવડા લગભગ ગરખડા કાઢી આવ્યા એમ, અને હવે રોટલાનો ટાઈમ થઈ ગયો હોય એટલે બપોરા કરી રહ્યા છીએ। આ જૂના જાણીતા બાવડા નીચે લોડર રાખી દીધું ઊભું, ખાય તાબરિયા, અને ઉપાય બાવડા ખાલી કાઢવાના રહી ગયા। આ બા દેખાય નહીં રહી, પછી આ બાજુ સાફ કરી આવ્યા હું, એ હમણાં તને થઈ જાય, તમે ખાઈને બતાવું। ચાલો હું ખાઈ લઉં, ખાઈ આમ ધ્યાન દઉં ને કે આ પછી વધવા નહીં દે, આજુબાજુ બેઠા એવા હે ને એટલે એ વધવા નહીં દે, એટલે હું ખાઈ લઉં પેલું। જોઈ લો ખાલી ડુંગળી હે, બાજરાનો રોટલો હોય, છાશ હે, શાક હે, નથી લેવો જ નથી તને, વિડીયામાં જ નથી લેવો તને। હાલો 3 વાગ્યાની ચાય પીવો આવી જાવ ભાઈ। આ બાજુ વરસાદ ચડ્યો હોય, થોડાક છાંટા પડી રહ્યા છે ને અમે આમને આમ સાફ સફાઈ કરી રહ્યા છીએ। આ જો બગલા આવી ગયા છે એમનો ખોરાક ખાવા, અત્યારે જમીને હવે 3 વાગ્યાની ચાય। લગભગ ગાઈસ બધા બાવડા નીકળી ગયા છે, ને હાથમાં ડીઝલનો શીશો હોય
હમણાં ચાય પીધી એટલે બરતું કરે આટલું લઈ ગયો હતો. આમ તો જરૂર ન પડે પણ હવે આપણા કાને શીશો પડેલો જ હતો તો વાપરી લેવાય ને ભાઈ. શું કેવું તમારું? સાચી વાત ને? હાલો જોઈ લો તમે, કંઈક આવી રીતે બાવડામાં બધા કાઢી રાખ્યા છે અને હવે દિવસ પણ હાથમાં છે ને આ બાજુ કામ પણ ક્લિયર થતું આવે છે એક પાયેથી. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી છીએ. કેવો લાગ્યો? જેવો તેવો જ લાગ્યો હશે કા? સાચી વાત ને? ભલે જેવો તેવો લાગ્યો, લાઈક ફોલો શેર સબસ્ક્રાઈબ બધું કરી નાખવાનું, બરાબર? ચાલો તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો.